जय स्वामीनारायण। विद्यार्थी मित्रों, धोरण 4 विषय गुजराती निबंध लेखन એમાં આજે આપણે પત્ર લેખન ભણીશું। હવે તમે જાણો જ છો કે ઓફલાઈન પણ આપણે શિક્ષણ ચાલુ થઈ ગયું છે, તો ઘણા બધા છોકરાઓ સ્કૂલે પણ આવે છે અને આપણે ભણીએ પણ છીએ, બરાબર। તો આજે આપણે એમાં પત્ર લેખન આજે જોઈએ। તો પત્ર લેખનમાં પહેલા તો આપણે અમીષાએ પોતાનું સરનામું લખવું પડે। સરનામું લખે છે, દરેકે પોતપોતાનું એડ્રેસ લખવું પડે, બરોબર। અહીંયા મેં લખ્યું છે, સમજ માટે પલક ભરતભાઈ પટેલ 22 સમ્રાટનગર ઈસનપુર અને તારીખ। હવે આપણે સમજવા માટે આજે આપણે પત્ર લઈએ છીએ કે લગ્ન સિઝન બહુ ચાલે છે, તો મારા ભાઈના લગ્ન હોવાથી હું 4 દિવસ શાળાએ આવી શકું તેમ નથી, તો મારી 4 દિવસની રજા મંજૂર કરવા મારા ક્લાસ ટીચરને પત્ર લખવાનો છે, બરોબર। તો ક્લાસ ટીચર આપણાથી મોટા હોય એટલે ગુરુજી કહેવાય, તો આપણાથી મોટા હોય એની માટે આપણે સંબોધનમાં પૂજ્ય લખાય, પપ્પા હોય મોટા જે પણ હોય આપણાથી ઉંમરમાં મોટા હોય બધાને ગુરુજી પૂજ્ય ગુરુજી લખાય, બરોબર। આપણાથી નાના હોય અને વાલુ અથવા ચિરંજીવી લખાય સંબોધન, અને આપણા સરખા હોય તો પ્રિય સખી પ્રિય મિત્ર આપણી દોસ્તાર હોય, બરોબર। તો આ સંબોધન હાસ્યાથી અડીને લખવાનું, પૂજ્ય ગુરુજી, પછી અલ્પ વિરામ, પછી સાદર પ્રણામ, ગુરુજીને આપણે પ્રણામ કરવા પડે એટલે સાદર પ્રણામ, પછી ફકરો પાડીને અહીંયાથી લખવાનું કે મારા ભાઈના લગ્ન તારીખ 12/12 રોજ હોવાથી હું તારીખ 10/12/21 થી તારીખ 14/12/21 સુધી શાળામાં હાજર રહી શકું તેમ નથી, તો મારી રજા મંજૂર કરવા વિનંતી। આવો આપણે વર્ગ શિક્ષકને પત્ર લખીશું, બરાબર। એવી જ રીતે આપણે બીજો પત્ર, ગમે તે વિષય પર પત્ર હોય આપણે લખી શકીએ। ધારો કે પ્રવાસમાં સ્કૂલમાંથી પ્રવાસ જતો હોય અને આપણા મિત્રો જતા હોય અને આપણે પણ જવાની ઈચ્છા હોય, તો પ્રવાસની સંમતિમાં તો પિતાને પત્ર લખો, કે એવી એવો પ્રશ્ન હોય તો આપણે પિતાને પત્ર લખવાનો। એ કઈ રીતે લખાય, તો સરનામું તો એનું એ જ હોય, પ્લસ સંબોધન તો પૂજ્ય પિતાજી ગુરુજીની બદલે પિતાજીને પણ સાદર પ્રણામ, પછી જણાવવાનું કે તારીખ જે તારીખે જવાનો હોય 5/12/21 હોય કે 12/12/21 રોજ મારી શાળામાંથી પ્રવાસ જવાનો છે, ઉજ્જૈન જે જે સ્થળોએ જવાનું હોય એના નામ લખવાના, અને તેની ફીસ જે હોય એ, ધારો કે એક્ઝામ્પલ કે 400 હોય 500 હોય તો પિતાને જણાવવાનું એ એટલી ફીસ છે, અને મારા મિત્રો પણ સાથે આવવાના છે તો મારી પણ પ્રવાસમાં જવાની ઈચ્છા છે, તો મને સંમતિ આપશો અને પ્રવાસ માટેની ફી પણ મોકલાવશો, બરોબર, અને લિખિતન તમારો પુત્ર અને નામ લખવાનું, બરોબર। હવે આ બધાના લિખિતન ટીચરને લખો રજા ચીઠ્ઠી, તારે પણ લિખિતન લખવાનું કે લિખિતન પલક પટેલ ધોરણ 4 બ, બરોબર, રોલ નંબર ખબર હોય તો રોલ નંબર 10 એમ લખી કાઢવાનું। આ રીતે આપણે પત્ર લેખન લખવાનું, ધારો કે અંદરની વિગત લખતા ના આવડે તો આપણે એડ્રેસ સંબોધન અને લિખિતન તો આપણને આવડે, તો એના પણ અલગ અલગ માર્ક્સ હોય છે, તમે આટલું અડધું અડધું લખો તો એના પણ અલગ માર્ક્સ ફાળવેલા હોય છે, એટલે આપણને બધા માર્ક્સ ના મળે તો અડધા તો મળે, એટલે આવું કશું છોડવાનું નહીં પરીક્ષામાં, જેટલું આવડે એટલું આપણે લખી જ નાખવાનું, બરાબર। ખ્યાલ આવી ગયો, તો દરેકે ઘરકામની અંદર આવી રીતે પત્ર લખી નાખવાનો હોમવર્કમાં, કે મારે પ્રવાસમાં જવાનું હોવાથી 4 દિવસની રજા લેવી છે, તો એ જણાવતો પત્ર વર્ગ શિક્ષકને લખો, બરાબર, એને રજા ચીઠ્ઠી પણ કહેવાય અને પત્ર લેખન પણ